કેમ છો બધા? મજામાં જશો? તો આજની રેસીપી છે આપણે શેઝવાન ચીઝ ફ્રેન્કી. તો મેં અહીંયા ફ્રેન્કી બનાવવા માટે મેંદાનો લોટ લીધો છે, ઘઉંનો લોટ લીધો છે, ગરમ મસાલો લીધો છે, ધાણા જીરું લીધું છે, આદુ મરચાંનો પેસ્ટ લીધો છે, શેઝવાન સોસ લીધો છે, ટમેટા સોસ લીધો છે, આખા મરીનો પાવડર લીધો છે, મરચું પાવડર લીધો છે, હળદર લીધી છે, ચીઝ લીધું છે, મીઠું લીધું છે, સુધારેલી કોબી લીધી છે, સુધારેલા કાંદા લીધા છે અને બાફેલા બટેટા લીધા છે, તેલ અને પાણી લીધું છે. તો પહેલા આપણે તેલ ગરમ કરીને ફ્રેન્કીનું સ્ટફિંગ તૈયાર કરશું. તેલ ગરમ થઈ ગયું છે. પહેલા આપણે કાંદા વઘારી દઈશું. પછી આપણે કોબી નાખી દઈશું. કોબી આપણે થોડી રહેવા દઈશું. ગેસ આપણે ધીમો રાખીને બટેટાને ક્રશ કરી લઈશું. તો બટેટા આપણા ક્રશ થઈ ગયા છે. કોબી અને કાંદા આપણા સોતરાઈ ગયા છે. હવે આપણે તેમાં મસાલો કરી લઈશું. તો પહેલા આપણે હળદર નાખી દઈશું. પછી આપણે મરચું નાખી દઈશું. પછી ધાણા જીરું નાખી દઈશું. પછી આપણે ગરમ મસાલો નાખી દઈશું. મરીનો પાવડર નાખી દઈશું. આદુ મરચાંનો પેસ્ટ નાખી દઈશું. મીઠું નાખી દઈશું. મસાલો બધો નાખી દીધો છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે કાંદા અને કોબી સાથે બટેટા ક્રશ કર્યા તે મિક્સ કરી દઈશું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે સ્ટફિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો થોડી વાર આપણે સ્ટફિંગને ઠંડુ થવા દઈશું. પછી આપણે તેની ટિક્કી બનાવી લઈશું. તો હવે આપણે ફ્રેન્કી માટે લોટ બાંધી લઈશું. તો મેં અહીંયા 1 કપ મેંદાનો લોટ લીધો છે. તો આપણે લોટને ચાળી લઈશું. એમાં મેં 1 કપ ઘઉંનો લોટ નાખ્યો છે. તે પણ આપણે સાથે ચાળી લઈશું. તો લોટમાં આપણે થોડું મીઠું નાખી દઈશું. પછી આપણે મોણ નાખી દઈશું.
લોટમાં આપણે મોણ લગાવી દીધું છે. હવે થોડું પાણી નાખીને લોટ બાંધી દઈશું. લોટ આપણે બહુ કઠણ નથી કરવાનો અને બહુ ઢીલો નથી બાંધવાનો, મીડિયમ બાંધવાનો છે. રોટલીનો બાંધીએ ને એવો છે. તો તમે જોઈ શકો છો આપણો લોટ બંધાઈ ગયો છે. 1 કપ પાણીમાંથી થોડું જ પાણી આપણે રાખ્યું છે. અડધો કપ પાણી જોઈ ગયો લોટ બાંધવામાં. થોડી વાર આપણે લોટને ઢાંકીને રહેવા દઈશું. તો હવે આપણે સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે. આપણે તેની ટીકી બનાવી લઈશું. આ રીતે આપણે ફ્રેન્કીની ટીકી બનાવવાની છે. હવે આપણે બધી ટીકી બની ગઈ છે. તો હવે આપણે લોટને જોઈ લઈએ. થોડું તેલ નાખીને આપણે કોણવી લઈશું. હવે આપણે લોટની કોણવી લીધો છે. હવે આપણે ફ્રેન્કીની રોટલી બનાવીને રાખી દઈશું. તો આપણે મીડિયમ સાઈઝનો લોટ લઈને ફ્રેન્કીની રોટલી બનાવી લઈશું. ગેસ પર આપણે લોઢી મૂકી દઈશું ગરમ થવા. તો હવે આપણે લોઢી ગરમ થઈ ગઈ છે. આપણે તેમાં રોટલીને શેકી લઈશું. આ રોટલીને આપણે બહુ નથી શેકવાની, થોડીક બે સાઈડ શેકાઈ જાય લાઈટ શેકીને આપણે તેને નીચે ઉતારી લેવાની.
તો આપણે આ રીતે આછી ભાત રોટલીમાં પાડવા દેવાની છે અને આ રીતે બધી ફ્રેન્કીની રોટલી આપણે બનાવીને રહેવા દેવાની. પછી આપણે ફ્રેન્કી બનાવતા વાર નથી લાગતી. તો જો આપણી બધી રોટલી બનીને તૈયાર છે. આ રીતે રોટલી બનાવીને રાખવાની આપણે. તો હવે આપણે થોડું તેલ નાખીને બધી ટીકીને એકસાથે તળી લેશું. આવી રીતે આપણે ટીકીને બે બાજુ શેકી લેવાની છે. તો જો આપણી બધી ટીકી હવે શેકાઈ ગઈ છે. હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. તો હવે ફ્રેન્કી બનાવવા માટે પહેલા આપણે રોટલીને તળી લઈશું. તો હવે આપણે રોટલી તળી લીધી છે. પહેલા આપણે ટમેટા સોસ અને શેઝવાન સોસ લગાવી લઈશું.
ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની, એટલે રોટલી આપણી કડક ન થઈ જાય. તો હવે આપણે સોસ લગાવી દીધા છે, તેમાં આપણે ટીકી મૂકી દઈશું. ઉપર થોડી કોબી રાખી દઈશું. થોડું ચીઝ ખમણીને નાખી દઈશું. હવે આપણે ફ્રેન્કીને બે સાઈડથી ફોલ્ડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આપણી રોટલી સરસ શેકાઈ ગઈ છે, જરા પણ દાજી નથી ગઈ અને કડક પણ નથી બની. તો હવે આપણે ફ્રેન્કીને પ્લેટમાં કાઢીને બીજી ફ્રેન્કી આવી રીતે બનાવી લઈશું. હવે આપણી બધી ફ્રેન્કી બની ગઈ છે, આપણે તેને સર્વ કરી દઈશું. મેં અહીંયા થોડું ચીઝ ઉપરથી ગાર્નિશ કર્યું છે. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો તમારી ફ્રેન્કી કેવી બની. તો આ વિડીયોની પૂરી લખેલી રેસીપી તમને મારી વેબસાઇટની લિંક પર મળી જશે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.